नमस्कार विद्यार्थी मित्रों, उमा यूट्यूब चैनल में आप सौनु हार्दिक स्वागत है। आज आप धोरण 11 SPCC में HP नू तीजु चैप्टर कंपनी की स्थापना विधि शुरू है, यहाँ आप भाग बे जोवानो छे। भाग एक में आप जोयुं तुं कंपनी की स्थापना विधि, एम पहलू प्रकरण आप एसपी नू पहलू प्रकरण तुं सेक्रेटरी अर्थ ने प्रकारों, बीजू प्रकरण तुं सेक्रेटरी कंपनी सेक्रेटरी, बीजू कंपनी सेक्रेटरी एटले के कंपनी सेक्रेटरी में सेक्रेटरी गुणों और लायका तो जोया था। आज तीजू चेप्टर है कंपनी की स्थापना विधि। तो कंपनी की स्थापना विधि में आपने प्रस्तावना जोई थी, कंपनी अर्थ जोयो, तो कंपनी अर्थ कंपनी लक्षणों के स्वतंत्र व्यक्तित्व धरावे, कंपनी सभ्यों ने मर्यादित जवाबदारी, कायमी अस्तित्व, अलग मिलकत। एटले के कंपनी लक्षणों में स्वतंत्र व्यक्तित्व, कंपनी व्यक्तित्व है ये स्वतंत्र है, आ एक विशिष्ट लक्षण है, एम कायदा कंपनी कायदा स्वतंत्र व्यक्तित्व है। कंपनी सभ्यों की मर्यादित जवाबदारी, कंपनी कायदाकीय व्यक्तित्व धरावे, कंपनी व्यक्ति तरीके संपत्ति और जवाबदारी मालिक है, परंतु सभ्यों की जवाबदारी तेमने धारण करेल शेर पूरती ज मर्यादित होने, जेटला शेर धारण करा होटली ज मर्यादित हो, छता अमर्यादित जवाबदारी वाली कंपनी की रचना थी सके। तीजो पॉइंट है कायमी अस्तित्व, कंपनी कृत्रिम व्यक्तित्व धरावती व्यक्ति है और कायमी अस्तित्व धरावे, सभ्यों की मृत्यु के मांगीनी कंपनी अस्तित्व पर असर नहीं पड़ती, अलग मिलकत है, कंपनी ने नामे कोईपण मिलकत खरीदी सकाय छे, कोईपण मिलकत वेची सकाय छे। शेरोनू हस्तांतरण, नियमनपत्र में जणावेल नियम अनुसार कंपनी शेर की फेरबदली थई सके छे, कंपनी दावो करी सके, कंपनी ऊपर दावो थई पण सके। व्यवसायिक संचालन, कॉर्पोरेट क्षेत्र व्यवसायिक मैनेजरो ने आकर्षवानी क्षमता धरावे छे, व्यवसायिक मैनेजरो कार्यदक्ष अने गतिशील होय छे, जे कंपनी ने प्रगतिना शिखरे लई जई सके छे। नाणाकीय व्यवस्था, कंपनी शेर के डिबेन्चर द्वारा जे एकठी करेली मूड़ी छे एना द्वारा ते मूड़ीनी धंधानी शुरुआत करी सके छे। आ आपणे जोया था कंपनीना लक्षणों। पछी आवे छे कंपनीनी स्थापना विधि। तो स्थापना विधि में स्थापना पहेलानो तबक्को, तो नोंधणी पहेलाना तबक्का में आपणे जोयुं तो विद्यार्थी मित्रों के धंधानी स्थापनानो विचार आवे, पछी एनी आपणे प्राथमिक तपास करी, पछी आपणे एनी विगतवार तपास करीए, पछी विगतवार तपास करी संसाधनोनी सगवड करी अने नाणाकीय व्यवस्था करी, पछी आपणे धंधानी स्थापनानो विचार करी, प्राथमिक तपास करीए, विगतवार तपास करी अने संसाधनोनी सगवड अने नाणाकीय व्यवस्था, आटलू आपणे करीए। हवे आवे छे नोंधणीनो तबक्को। स्थापना पहेलाना तबक्को जोयो हतो, હવે જોવાનું છે નોંધણીનો તબક્કો। નોંધણીના તબક્કો એટલે શું? તો કે નોંધણી પૂર્વેનો તબક્કો પૂર્ણ કર્યા બાદ, એટલે કે નોંધણી પહેલાના તબક્કામાં આપણે કઈ વિધિમાંથી પસાર થઈએ એ પૂર્ણ કર્યા બાદ સ્થાપનાનો તબક્કો શરૂ થાય છે। નોંધણીની સ્થાપનાનો તબક્કો શરૂ થાય છે જેમાં કંપનીનું નોંધણીનું પ્રમાણપત્ર મેળવવા અંગે જરૂરી કાર્યવાહી કરવી પડે, કે નોંધણીનું પ્રમાણપત્ર મેળવવા જરૂરી કાર્યવાહીમાંથી પસાર થવું પડે। ખાનગી કંપનીમાં મર્યાદિત સભ્ય સંખ્યા તેમજ શેરની ફેરબદલી નિયંત્રિત હોય છે। નોંધણીનું પ્રમાણપત્ર મેળવ્યા બાદ જ કંપની ધંધો શરૂ કરી શકે। નોંધણી પહેલાનો તબક્કો તો જોયો, પણ નોંધણીનું પ્રમાણપત્ર મેળવવા કઈ વિધિમાંથી પસાર થવું પડે? એટલે નોંધણીનું પ્રમાણપત્ર મળે પછી જ કંપની ધંધો શરૂ કરી શકે છે। ખાનગી કંપની હોય કે જાહેર કંપની હોય, બંને પ્રકારની કંપની માટે નોંધણીનું પ્રમાણપત્ર મેળવવું અનિવાર્ય છે। તે માટે નીચેના દસ્તાવેજો રજૂ કરવા પડે। એમાંનો પહેલો દસ્તાવેજ છે આવેદન પત્ર। નોંધણીનો તબક્કામાં પહેલો પોઈન્ટ છે આવેદન પત્ર। આવેદન પત્ર જોઈએ આપણે। કંપનીનો આ ધંધાનો પાયાનો મૂળભૂત દસ્તાવેજ છે।
આવેદન પત્ર છે એ કંપનીનો પાયાનો દસ્તાવેજ છે. તમારે જ્યાં સુધી સ્ટડી કરશો ત્યાં સુધી આવેદન પત્ર, નિયમન પત્ર એવા શબ્દનો ઉપયોગ થશે. તો ખરેખર આ આવેદન પત્ર અને નિયમન પત્ર શું છે એની વિગતવાર માહિતી, કે આવેદન પત્ર છે એ કંપનીનો મૂળભૂત દસ્તાવેજ છે. દસ્તાવેજમાં જે કલમો હોય છે તેના આધારે કંપનીનું ધ્યેય અને કાર્યક્ષેત્ર નક્કી થાય છે. એટલે કે આ કલમના આધારે કંપનીનું ધ્યેય અને કાર્યક્ષેત્ર નક્કી થાય છે. કંપનીનું ધ્યેય શું છે, કંપનીનું કાર્ય કરવાનું ક્ષેત્ર શું છે એ આના આધારે નક્કી થાય છે. આ દસ્તાવેજમાં શું હોય, આવેદનપત્રમાં કંપનીનું નામ, ધ્યેય, મૂડી, સભ્યોની જવાબદારી, રજિસ્ટર્ડ ઓફિસ વગેરે દર્શાવવામાં આવે છે. આ દસ્તાવેજ ત્રાહિત પક્ષ અને કંપની વચ્ચેનો સંબંધ નક્કી કરે છે. ત્રાહિત પક્ષ અને કંપની વચ્ચેનો સંબંધ નક્કી કરે છે. કોઈ પણ કંપની માટે આવેદનપત્ર પાયાની અને અગત્યની પ્રાથમિક જરૂરિયાત છે. એટલે કે કંપનીનું બંધારણ દર્શાવે, કંપનીનું માળખું દર્શાવે છે, મૂળભૂત દસ્તાવેજ છે. એટલે કે આવેદનપત્રની પાયાની અને અગત્યની પ્રાથમિક જરૂરિયાત આવેદનપત્ર છે. આવેદનપત્ર દ્વારા કંપનીનો ધંધો નક્કી થાય છે. આ આવેદનપત્ર દ્વારા જ કંપનીનો ધંધો નક્કી થાય છે. એટલે કે આવેદનપત્ર છે એ પાયાનો મૂળભૂત દસ્તાવેજ છે. આ દસ્તાવેજમાં જે કલમ છે તેના આધારે કંપનીનું ધ્યેય અને કાર્યક્ષેત્ર નક્કી થાય છે. આ દસ્તાવેજમાં કંપનીનું નામ, કંપનીનું ધ્યેય, કંપનીની મૂડી, સભ્યોની જવાબદારી, રજિસ્ટર્ડ ઓફિસ વગેરે દર્શાવવામાં આવે છે. આ દસ્તાવેજ ત્રાહિત પક્ષ અને કંપની વચ્ચેના સંબંધો નક્કી કરે છે. કોઈ પણ કંપની માટે આવેદનપત્ર છે એ પાયાની અને અગત્યની પ્રાથમિક જરૂરિયાત છે. આવેદનપત્ર દ્વારા કંપની ધંધો શરૂ કરી શકે છે. એટલે આ આવેદનપત્ર દસ્તાવેજ થયો. હવે આવે છે નિયમનપત્ર. હવે શું આવે છે, નિયમનપત્ર. આર્ટિકલ્સ ઓફ એસોસિએશન. નિયમનપત્ર એ કંપનીનો આંતરિક વહીવટ અને ધારાધોરણ દર્શાવતો દસ્તાવેજ છે. નિયમનપત્ર છે એ કંપનીનો આંતરિક વહીવટ દર્શાવે છે અને ધારાધોરણ પ્રમાણે દર્શાવતો દસ્તાવેજ છે. એટલે કે મૂળભૂત અને કંપનીનું બંધારણ દર્શાવે છે આવેદનપત્ર, જ્યારે નિયમનપત્ર છે એ કંપનીની આંતરિક બાબતો, આંતરિક વહીવટ કરે છે નિયમનપત્ર. આવેદનપત્રમાં કંપનીનું જે ધ્યેય નક્કી થયું છે તેને સાકાર કરવા કંપનીના નીતિ નિયમો આમાં નક્કી કરવામાં આવે છે. એટલે કે આવેદનપત્રમાં જે કંપનીનો ધ્યેય નક્કી થયો હોય એનું પાલન થાય છે નિયમનપત્રમાં. એટલે કે આવેદનપત્રમાં જે કંપનીનું ધ્યેય નક્કી થયું હોય એને સાકાર કરવા નિયમનપત્રમાં નીતિ નિયમો નક્કી થાય છે. આવેદનપત્રમાં ધ્યેય નક્કી થાય છે, જ્યારે નિયમનપત્રમાં એ સાકાર થાય, એના નીતિ નિયમો નિયમનપત્રમાં ઘડાય છે. એના પછીનો પોઈન્ટ છે સંચાલકોની યાદી. કે આવેદનપત્ર, નિયમનપત્ર અને પછી આવે છે સંચાલકોની યાદી. કંપનીના સંચાલક તરીકે જે વ્યક્તિ કાર્ય કરવાની છે, સંચાલકોની યાદી એટલે કે નોંધણીના તબક્કામાં આવેદનપત્ર, નિયમનપત્ર, સંચાલકોની યાદી એટલે કે કંપનીના સંચાલક તરીકે જે વ્યક્તિ કાર્ય કરવાની છે તેના નામ, સરનામા, ધંધો, ઉંમર, રાષ્ટ્રીયતા, નેશન એટલે કે વગેરે દર્શાવીને તેના નામની યાદી કંપની રજિસ્ટ્રાર સમક્ષ રજૂ કરવી પડે કે આટલા આટલા સંચાલકો છે અને આ તેમની યાદી છે. નિયત કરવામાં આવે તેવી કંપનીમાં સંચાલકોમાં ઓછામાં ઓછી એક મહિલા સંચાલક હોવી જરૂરી છે. નક્કી કરવામાં જેટલા સંચાલક આવ્યા હોય એમાં ઓછામાં ઓછી એક મહિલા તો હોવી જ જોઈએ. એટલે કે સંચાલકોની યાદી, એટલે કે સંચાલકોની યાદી પણ કંપની રજિસ્ટ્રાર સમક્ષ નોંધાવી પડે. એના પછી છે સંચાલકોની લેખિત સંમતિ અને સોગંદનામું. સંચાલકોની લેખિત સંમતિ અને સોગંદનામું. સંચાલકોની લેખિત સંમતિ અને સોગંદનામું એટલે કે
સંચાલકોની યાદી થઈ જાય, પછી સંચાલકોની લેખિત સંમતિ હોય અને સોગંદનામું હોય, દરેક સંચાલકે રજિસ્ટ્રારની સંચાલક તરીકેની જવાબદારી સ્વેચ્છાએ સ્વીકારે છે. દરેક સંચાલકે રજિસ્ટ્રારને એવું નિવેદન આપવાનું હોય કે પોતે આ જવાબદારી છે એ સ્વેચ્છાએ સ્વીકારે છે, તેવી લેખિત સંમતિ આપવી પડે. તે ઉપરાંત ભરણું ભરનાર અને પ્રથમ સંચાલકે રજિસ્ટ્રાર સમક્ષ નીચેની બાબતો અંગે સોગંદનામું રજૂ કરવું પડે, એટલે કે આ નીચેની બાબત છે એના અંગે એને સોગંદનામું રજૂ કરવું પડે. તે કોઈ પણ ગુના માટે ગુનેગાર ઠરેલ નથી, એટલે કે કોઈ પણ ગુના માટે તે પોતે ગુનેગાર નથી. પહેલાં તે કોઈ પણ છેતરપિંડી કે ગેરરીતિ માટે ગુનેગાર ઠરેલ નથી, કે તે કોઈ પણ છેતરપિંડી માટે કે ગેરરીતિ માટે કે ગુનેગાર નથી. રજિસ્ટ્રાર સમક્ષ જે માહિતી આપવામાં આવી છે તે સાચી અને પૂર્ણ છે, એટલે કે રજિસ્ટ્રાર સમક્ષ જે માહિતી આપી છે તે સંપૂર્ણ સાચી છે અને પૂરી છે. એટલે કે સંચાલકોની લેખિત સંમતિ અને સોગંદનામું. દરેક સંચાલકે રજિસ્ટ્રારને સંચાલક તરીકેની જવાબદારી સ્વેચ્છાએ સ્વીકારે છે, તેવી લેખિત સંમતિ આપવી પડે. તે ઉપરાંત ભરણું ભરનાર અને પ્રથમ સંચાલકે રજિસ્ટ્રાર સમક્ષ નીચેની બાબતો, એટલે કે ભરણું ભરનાર અને પ્રથમ સંચાલકે કંપની રજિસ્ટ્રાર સમક્ષ નીચેની બાબત અંગે સોગંદનામું રજૂ કરવું પડે, કે તે કોઈ પણ ગુના માટે ઠરેલ નથી, કોઈ પણ છેતરપિંડી કે ગેરરીતિ માટે ગુનેગાર ઠરેલ નથી. રજિસ્ટ્રાર સમક્ષ જે માહિતી આપી છે એ બધી સાચી અને સંપૂર્ણ છે. આવી સંચાલકોની લેખિત સંમતિ અને સોગંદનામું આપવું પડે. એના પછીનો પોઈન્ટ છે નિવેદન. નિવેદન અને અન્ય કંપનીમાં હિત અંગેની જાહેરાત. અન્ય કંપનીમાં હિત અંગેની જાહેરાત. સંચાલકોની લેખિત સંમતિ અને સોગંદનામું, એટલે કે દરેક સંચાલકે રજિસ્ટ્રારને સંચાલક તરીકેની જવાબદારી પોતે સ્વીકારે છે, સ્વેચ્છાએ સ્વીકારે છે, એવી લેખિત સંમતિ આપવી પડે. અને ઉપરાંત જેને ભરણું ભર્યું હોય અને જે પોતે પ્રથમ સંચાલક હોય એને તો સોગંદનામું રજૂ કરવું પડે. તો કઈ બાબત? તો નીચેની જે ત્રણ બાબતો મેં તમને કીધી એ ત્રણ બાબતો માટે સોગંદનામું રજૂ કરવું પડે. પછી છે નિવેદન. કંપનીની સ્થાપના માટે કાયદાની સૂચિત એવી તમામ જોગવાઈનું પાલન કરવામાં આવ્યું છે એમ દર્શાવતું નિવેદન. કંપનીની સ્થાપના માટેની કાયદાની સૂચિત એવી તમામ જોગવાઈનું પાલન કરવામાં આવ્યું છે તેમ દર્શાવતું નિવેદન કંપની રજિસ્ટ્રાર સમક્ષ નોંધાવવું પડે. એટલે કે એવું દર્શાવતું નિવેદન છે એ કંપની રજિસ્ટ્રાર સમક્ષ નોંધાવવું પડે. આ નિવેદન છાપેલું હોવું જોઈએ, એટલે કે આ નિવેદન છે એ છાપેલું હોવું જોઈએ. જેમ કે એડવોકેટ છે, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે, કોસ્ટ એકાઉન્ટ છે, અથવા કંપની સેક્રેટરીમાંથી જે આ કંપનીની સ્થાપના વિધિમાં સંકળાયેલા હોય, એટલે કે આ કંપની સેક્રેટરીમાંથી જે આ કંપનીની સ્થાપના વિધિ સાથે સંકળાયેલા હોય એને સહી કરવી પડે. કંપનીના નિયમનપત્રમાં જે સંચાલક, મેનેજર કે સેક્રેટરી તરીકે જેનું નામ હોય એને પણ સહી કરવી પડે. એટલે કે નિવેદન શું છે કે કંપનીની સ્થાપના માટે કાયદાની સૂચિત એવી તમામ કંપનીની સ્થાપના માટે કાયદાની જે જોગવાઈ છે એનું પાલન કરવું પડે એવું દર્શાવતું નિવેદન કંપની રજિસ્ટ્રાર સમક્ષ નોંધાવવું પડે. આ નિવેદન છાપેલું હોવું જોઈએ. જેમ કે એડવોકેટ છે, ચાર્ટર્ડ એકાઉન્ટ છે, કોસ્ટ એકાઉન્ટ છે, અથવા કંપની સેક્રેટરીમાંથી જે આ કંપની સ્થાપના વિધિમાં સંકળાયેલા હોય, આ બધાએ સીએ હોય, ચેક કોસ્ટ એકાઉન્ટ હોય, એડવોકેટ હોય, આ સેક્રેટરી હોય, આ બધાએ એમાં સહી કરવી પડે. કંપનીના નિયમનપત્રમાં જે સંચાલક, મેનેજર કે સેક્રેટરી, એટલે કે કંપનીના સંચાલન કરવામાં જે મેનેજર હોય, સંચાલક હોય કે સેક્રેટરી હોય, અને એટલે ટૂંકમાં મેનેજરમાં જેનું નામ હોય, સેક્રેટરીમાં જેનું નામ હોય એને પણ સહી કરવી પડે. એટલે કે કંપની સેક્રેટરીમાંથી જે આ કંપનીની સ્થાપના વિધિમાં સંકળાયેલા હોય તેને સહી કરવી પડે, અને કંપનીના નિયમનપત્રમાં જે સંચાલક, મેનેજર કે સેક્રેટરી તરીકે હોય જેનું નામ તેને સહી કરવી પડે. અન્ય કંપનીમાં હિત અંગેની જાહેરાત, એટલે કે કંપનીના સંચાલકો, મેનેજર કે સેક્રેટરી કે ભરણું ભરનાર જો બીજી કંપની સાથે જોડાયેલા હોય, બીજી કંપની સાથે સંકળાયેલ હોય તો તેમાં તેમનું હિત હોય
તો તે અંગેની માહિતી આપવી પડે, એમાં એનું હિત હોય તો એને એ અંગેની બધી માહિતી આપવી પડે. એટલે કે અન્ય કંપનીમાં હિત અંગેની જાહેરાત. કંપનીના સંચાલકો, મેનેજર, સેક્રેટરી કે ભરણું ભરનાર જો બીજી કંપની સાથે સંકળાયેલ હોય, એટલે કે આ જે બધા છે કંપનીના સંચાલકો છે, મેનેજર છે, સેક્રેટરી છે કે ભરણું ભરનાર છે, આ બધા જો બીજી કંપની સાથે સંકળાયેલ હોય તો એને એના એનું હિત હોય તો એને એ અંગેની માહિતી આપવી પડે. એટલે કે અન્ય કંપનીમાં હિત અંગેની જાહેરાત. પછી નોંધણીનું આ જે 6 પોઈન્ટ છે, એ 6 પોઈન્ટ ક્યાં છે વિદ્યાર્થી મિત્રો? તો કે નોંધણીનું પ્રમાણપત્ર મેળવવાનો તબક્કો. નોંધણીનું પ્રમાણપત્ર જોતું હોય તો આવેદનપત્ર, જે કંપનીનો પાયાનો દસ્તાવેજ છે, નિયમનપત્ર કેમાં આંતરિક વહીવટનું નિયમન થાય છે, સંચાલકોની યાદી કે કેટલા સંચાલકો છે, એનું નામ, સરનામું, ધંધો, ઉંમર, રાષ્ટ્રીયતા, પછી સંચાલકોની લેખિત સંમતિ અને સોગંદનામું, પછી નિવેદન આપવું પડે, પછી અન્ય કંપનીમાં હિત અંગેની જાહેરાત કે બીજી કંપની સાથે સંકળાયેલ હોય ને એમના એમનું હિત હોય તો તે અંગેની માહિતી આપવી પડે. હવે એના પછીનો પોઈન્ટ છે નોંધણીનું પ્રમાણપત્ર, નોંધણીનો તબક્કો, અને પછી આવે, પછી તમને મળે છે નોંધણીનું પ્રમાણપત્ર. નોંધણીનું પ્રમાણપત્ર ઉપરના દસ્તાવેજો સાથે જરૂરી ફી ભરવામાં આવે છે. જરૂરી જે ફી હોય એ ફી ભરવામાં આવે. કંપની રજિસ્ટ્રારને ચકાસણી કર્યા બાદ જો સંતોષકારક લાગે, આ બધું કંપની રજિસ્ટ્રાર છે એ ચકાસણી કરે, એને સંતોષકારક લાગે તો તેની નોંધણી કંપનીના ચોપડામાં થાય છે. તો એ કંપનીની નોંધણી છે એ કંપનીના ચોપડામાં થાય છે. આ વિધિ પૂર્ણ થયા બાદ રજિસ્ટ્રાર નોંધણીનું પ્રમાણપત્ર આપે છે. આ વિધિ પૂરી થઈ જાય પછી રજિસ્ટ્રાર છે એ નોંધણીનું પ્રમાણપત્ર આપે છે. નોંધણીના પ્રમાણમાં જે તારીખ આપવામાં આવી હોય એ તારીખથી કંપનીની શરૂઆત થાય. આ બધી વિધિ ચકાસણી થઈ જાય પછી કંપનીના ચોપડામાં નોંધણી થાય, પછી નોંધણીનું પ્રમાણપત્ર કંપની રજિસ્ટ્રાર છે એ આપે છે. અને નોંધણીના પ્રમાણપત્રમાં જે તારીખ આપવામાં આવી હોય એ તારીખથી કંપનીની શરૂઆત થયેલી ગણાય છે. એટલે કે નોંધણીના પ્રમાણપત્રમાં જે તારીખ આપી હોય એ તારીખથી જ કંપની ધંધો શરૂ કરી શકે છે. કંપની રજિસ્ટર, કંપની નોંધણી, પ્રમાણપત્ર આપવાની સાથે કંપની ઓળખ નંબર ફાળવે છે. કોર્પોરેટ આઈડેન્ટિટી નંબર એટલે કે કંપની રજિસ્ટર છે એ કંપની નોંધણીનું પ્રમાણપત્ર તો આપે જ છે, સાથે સાથે કંપનીના ઓળખ નંબર પણ આપે છે, જે કંપનીની ઓળખ બને છે. પછી એ છે એ કંપનીની ઓળખ બને છે અને તેનો સમાવેશ પ્રમાણપત્રમાં કરવામાં આવે છે. કંપનીએ રજૂ કરેલ મૂળ દસ્તાવેજ અને માહિતી પત્રકો, કંપનીએ જે રજૂ કર્યા છે મૂળ દસ્તાવેજ છે, માહિતી પત્રકો છે, કંપનીનું વિસર્જન ન થાય ત્યાં સુધી રજિસ્ટ્રાર ઓફિસે સાચવવા પડે. એટલે કે કંપની રજિસ્ટ્રાર કંપની નોંધણી પ્રમાણપત્ર આપવાની સાથે જ કંપની ઓળખ નંબર આપે છે, જે કંપનીની ઓળખ બને છે તેનો સમાવેશ પ્રમાણપત્રમાં કરવામાં આવે છે. કંપનીએ રજૂ કરેલ મૂળ દસ્તાવેજ એટલે કે કંપનીએ જે રજૂ કર્યા છે એ મૂળ દસ્તાવેજો છે, એ માહિતી પત્રકો કંપનીનું વિસર્જન ન થાય ત્યાં સુધી રજિસ્ટ્રાર ઓફિસે સાચવવા પડે. એટલે કે આ જે બધા મૂળ દસ્તાવેજો છે, એ માહિતી પત્રકો છે, એ કંપનીનું વિસર્જન ન થાય ત્યાં સુધી એને કંપનીએ સાચવવા પડે, ત્યાં સુધી રજિસ્ટ્રાર ઓફિસે સાચવવા પડે. કંપનીનું વિસર્જન ન થાય ત્યાં સુધી બધા દસ્તાવેજો છે એ રજિસ્ટ્રાર ઓફિસે હોય. અહીં આપણું આ કંપનીની સ્થાપના વિધિ ચેપ્ટર પૂરું થાય છે, જેમાં આપણે પ્રસ્તાવના, અર્થ, કંપનીના લક્ષણો અને સ્થાપના પહેલાંનો તબક્કો આપણે ભાગ 1માં જોયો હતો. આજે આપણે નોંધણીનો તબક્કો અને નોંધણીનું પછી પ્રમાણપત્ર મળે એ જોયું. નોંધણીના તબક્કામાં વિદ્યાર્થી મિત્રો ખાસ કરીને જે આવેદનપત્ર, નિયમનપત્ર, સંચાલકોની યાદી, સંચાલકોની લેખિત સંમતિ અને સોગંદનામું, નિવેદન અને અન્ય કંપનીમાં હિત અંગેની જાહેરાત, આ 6 પોઈન્ટ છે એ ખૂબ જ મહત્ત્વના છે. જેમાં આવેદનપત્ર અને નિયમનપત્ર તો તમારે ખાસ સમજવાના છે. આવેદનપત્ર છે એ પાયાનો દસ્તાવેજ છે, કંપનીનો મૂળભૂત દસ્તાવેજ છે, એમાં બંધારણ દર્શાવે, કંપનીનું કાર્યક્ષેત્ર નક્કી થાય, કંપનીના ધ્યેય નક્કી થાય. અને જ્યારે નિયમનપત્ર છે એ આવેદનપત્રમાં જે ધ્યેય નક્કી થયો હોય, જે કાર્યક્ષેત્ર નક્કી થયું હોય એ
નિયમનપત્રમાં એની જોગવાઈ હોય છે, એના નીતિ નિયમો નિયમનપત્રમાં હોય છે. એટલે કે આંતરિક વહીવટ છે એ નિયમનપત્ર કરે છે. આંતરિક વહીવટ અને ધારાધોરણ નિયમનપત્રમાં નક્કી થાય છે. આ આયોજનપત્રને નિયમનપત્ર હતા. અહીં આપણું આ ચેપ્ટર કંપનીની સ્થાપના વિધિ પૂરું થાય છે. હું તમને હોમવર્ક આપીશ વિદ્યાર્થી મિત્રો. કંપનીની SP3 સ્વાધ્યાયમાંથી પ્રશ્ન નંબર 4 મુદ્દાસર જવાબ આપો, એનો પહેલો બીજો ત્રીજો અને છઠ્ઠો મુદ્દાસરમાં અને પ્રશ્ન નંબર 5 વિસ્તારપૂર્વકમાં બીજો અને ત્રીજો એમાં પ્રશ્ન નંબર 4માં પહેલો પ્રશ્ન છે કંપનીનો અર્થ અને વ્યાખ્યા જણાવો. બીજો પ્રશ્ન છે કંપની સ્થાપનામાં વિગતવાર તપાસમાં કઈ બાબતોની તપાસ કરવામાં આવે છે. ત્રીજો છે આવેદનપત્રમાં કઈ બાબતોનો સમાવેશ થાય છે. અને છઠ્ઠો છે નોંધણીનું પ્રમાણપત્ર મેળવવામાં કરવામાં આવેલ નિવેદનમાં કોની સહી હોવી જોઈએ. પ્રશ્ન નંબર 5 વિસ્તારપૂર્વકમાં બીજો પ્રશ્ન, સ્થાપના પહેલાંના તબક્કામાં કઈ બાબતોનો સમાવેશ કરવામાં આવે છે અને નોંધણીના તબક્કામાં શું કરવું પડે. એટલે કે બે તબક્કા આવી ગયા. સ્થાપના પહેલાંમાં જે પ્રાથમિક તપાસ, વિગતવાર તપાસ એ આપણે જોયું હતું, એ સંસાધનોની સગવડ, અને નોંધણીના તબક્કામાં જે આવેદનપત્ર, નિયમનપત્ર, સંચાલકોની યાદી, આ બે પ્રશ્ન આવી ગયા વિસ્તારપૂર્વકમાં. એટલે મુદ્દાસર જવાબ અને વિસ્તારપૂર્વક જવાબમાં કુલ તમારે 6 પ્રશ્નો લખવાના રહેશે. આભાર વિદ્યાર્થી મિત્રો.